जय श्री कृष्ण मित्रों, स्वागत है मारी चेनल गुजराती स्वाद में। आज हूँ तमारी साथे उपवास में खवाय एवी राजगरानी पूरी की परफेक्ट रीत लईने आवी छूं। घणी वखत आपणे कम्प्लेन होय छे कि राजगरानी पूरी में तेल भराई जतुं होय छे, तो हूँ आज तमने एकदम सरल रीत बताववानी छूं। तो तमे आ रीते पूरी बनावशो तो तमारी पूरी सरस बनशे। तो एना माटे मैं 250 ग्राम राजगरानो लोट लीधो छे अने 1 नंग बाफेलुं बटाकું लीधुं छे। बाफेलुं बटाकું ऑप्शनल छे, परंतु आ रीते तमे पूरी बनावशो तो तमारी पूरी एकदम सरस बनशे। तो हवे बटाकाने आपणे आ रीते छीणी लईशुं। बटाको बाफेलो छे अने आ रीते छीणीशुं तो एक पण गांठो नहीं रहे। हवे आपणे एमां राजगरानो लोट उमेरी दईशुं। राजगरानो लोट उमेर्या पछी स्वाद प्रमाणे सींधव मीठું उमेर्યું છે। હવે આપણે આમાં મોવણનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી અને પાણીની જરૂર પડશે તો જ આપણે એમાં લઈશું। અત્યારે જે આપણે બાફેલો બટાકો છીણીને લીધો છે એનાથી જ આપણે લોટ બાંધીશું। જરૂર જણાશે તો જ આપણે પાણી ઉમેરીશું। તો આ રીતે મસળતું જવાનું છે, કેમ કે બટાકામાં મોઇશ્ચર હોય છે તો એનાથી જ લોટ બંધાઈ જશે। અને મોવણ લઈશું તો આપણી પૂરી સરસ નહીં બને। તો આ પૂરીમાં મોવણ લેવામાં આવતું નથી, તેલનું કે ઘીનું કસાનું નહીં। હવે તમે જોઈ શકો છો અત્યારે લોટ કઠણ લાગે છે, પરંતુ આપણે આ રીતે 2 થી 3 મિનિટ મસળીશું તો એકદમ સરસ લોટ બંધાઈ જશે। તો આ રીતે હું મસળતી જઈશ અને આ રીતે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર જ આપણો પૂરીનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। એકદમ સરસ લોટ બંધાયો છે આ રીતે। હવે આપણે એના પૂરી જેટલા લુવા તૈયાર કરી દઈશું। હવે આપણે આ રાજાગરાની પૂરી ડાયરેક્ટ નથી તળવાની। હું આ પૂરીને કાચી પાકી શેકી અને પછી તળું છું। તો આ રીતે મેં લુવા તૈયાર કરી દીધા છે। હવે આપણે એક પ્લાસ્ટિકની કોથળી પર એને વણવાની છે અને મેં શેકવા માટે લોડી ગરમ કરવા માટે મૂકી દીધી છે। તો આ પ્લાસ્ટિકની કોથળી પર આપણે સેજ તેલ લગાવી દઈશું। એક ટપકું તેલ લગાવી દઈશું અને આ રીતે સરસ રીતે એને પાથરી દઈશું। આ રીતે ફેલાવી દઈશું અને લુવાને સેજ દબાવી અને વણી દેવાની છે। આ રીતે તેલ લગાવવાથી પૂરી ચોંટશે નહીં। તો આ રીતે આપણે સરસ રીતે પૂરીને વણી દેવાની છે। આપણે રાજાગરાની પૂરી વણી અને ડાયરેક્ટ તેલમાં તળીએ તો એમાં તેલ ભરાઈ જાય છે અને થોડીવાર પછી એ લૂઝ થઈ જાય છે। તો તમે આ રીતે પૂરીને શેકી અને પછી બનાવશો તો એકદમ સરસ પૂરી બનશે। તો આ રીતે આપણે તવેથાની મદદથી ઉખાડી દઈશું અને હવે પૂરીને આપણે કાચી પાકી શેકી લેવાની છે। તો બીજી પણ પૂરી આ રીતે વણીને તૈયાર કરી દઈશ। આ રીતે એકદમ સરળતાથી આ વણી શકાય છે અને ચોંટે તો વેલણ ઉપર પણ સેજ તેલ લગાવી દેવાનું। તો આ રીતે બીજી પૂરી પણ વણાઈ ગઈ છે। હવે આપણે લોડી પર આપણે એને કાચી પાકી શેકી દેવાની છે ધીમા ગેસે। તો આ રીતે સેજ સેજ છાંટ થાય એટલે આપણે બંને બાજુથી એ રીતે શેકી દેવાની છે। તો બીજી પૂરી પણ હું આ જ રીતે શેકી દઈશ। એકસાથે તમે લોડી પરમાં એવી 2-3 પૂરી પણ મૂકી શકો છો। તો આ રીતે આપણે બધી જ પૂરી કાચી પાકી શેકી દઈશું। તમે જોઈ શકો છો અને આ રીતે હું બધી જ પૂરી શેકી અને પછી તળી દઈશ। તો કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે। તેલ સરસ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે બધી જ પૂરી આ રીતે તળી દઈશું। તો જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ફરાળ બનાવવાનું હોય તો સવારે આ રીતે પૂરી વણી અને શેકી અને સાઈડમાં રાખી શકો છો અને જ્યારે જમવાનું હોય તો ગરમા ગરમ એને તળીને સર્વ કરી શકો છો। તો તમારો ટાઈમ પણ બચશે અને ફટાફટ પૂરી પણ થઈ જશે અને તેલ પણ નથી ભરાતું। આ રીતે તમે પૂરી બનાવશો તો તમારી પૂરી એકદમ સરસ બનશે। ખૂબ ઓછા તેલમાં આ પૂરી તૈયાર થઈ જશે। તો તમે આ રીતે પૂરી બનાવીને જરૂર ટ્રાય કરજો અને તમને જો મારો આ વિડીયો પસંદ પડે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ પૂરીને તળવાની છે। તમે જોઈ શકો છો એકદમ સરસ પૂરી બની છે। તો ઉપવાસમાં તમે આ રીતે પૂરી બનાવીને જરૂર ટ્રાય કરજો। તો બધી જ પૂરી હું આ રીતે તળી દઈશ અને ત્યાર પછી આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું। તો આ પૂરી તમે સૂકી ભાજીના શાક સાથે, સુરણના શાક સાથે ખાઈ શકો છો। એકદમ સરસ પૂરી બને છે। તો આ રીતે મેં બધી જ પૂરી બનાવી દીધી છે। તો આપણી રાજાગરાની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે। બધી જ પૂરી એકદમ સરસ ફૂલી છે। આ રીતે તમે બનાવીને જરૂર ટ્રાય કરજો। ધન્યવાદ।